કેમ છો બાળ મિત્રો? મજામાં ને? આજે આપણે ધોરણ 2માં ગુજરાતી વિષય ભણીશું. બાળ મિત્રો, તમે રામાયણ તો જોઈ જ હશે. તેમાં રામ અને સીતાના નામ પણ સાંભળ્યા હશે. ભગવાન રામના 2 પુત્રો હતા, લવ અને કુશ. તે બંને નાનપણથી જ ખૂબ પરાક્રમી હતા. તેમના પરાક્રમનો એક નાનકડો પ્રસંગ આજે આપણે જોઈશું. લવ અને કુશ તેમની માતાના સાથે વાલ્મીકી ઋષિના આશ્રમમાં રહેતા હતા. તેવામાં એક દિવસ યજ્ઞનો શણગારેલો ઘોડો આવતો તેમણે જોયો. તો ચાલો આપણે તે પ્રસંગ જોઈએ. તેનું નામ છે યજ્ઞનો ઘોડો. વાલ્મીકી ઋષિના આશ્રમ પાસે સીતાજીનો પુત્ર લવ બેઠેલો છે. 2 ઋષિકુમારો છે. એવામાં યજ્ઞનો શણગારેલો ઘોડો આવતો જણાય છે. લવ ઊભો થઈ જાય છે. તો લવ અને કુશ વાલ્મીકી ઋષિના આશ્રમમાં તેમની માતા એટલે કે સીતા માતા જોડે બેઠેલા છે. એવામાં એક ઘોડો આવતો દેખાયો. અને તે ઘોડો શેનો હતો ભાઈ? તો યજ્ઞનો ઘોડો હતો. યજ્ઞનો ઘોડો હોય એટલે તે ઘોડો શણગારેલો હોય. તો લવ તે ઘોડાને જોઈને બોલ્યો, અરે આ તો યજ્ઞનો ઘોડો, ચાલો એને પકડીએ. તો ભાઈ લવે શું કીધું કે આ તો યજ્ઞનો સરસ શણગારેલો ઘોડો છે, તો આપણે તે ઘોડાને પકડીએ. તો પહેલો ઋષિકુમાર બોલ્યો, ગુરુદેવ તો કહેતા હતા કે એની પાછળ મોટી સેના હોય, જે ઘોડાને બાંધે એને લડાઈ કરવી પડે. બાળ મિત્રો, તમને ખબર છે જ્યારે રાજાઓ યજ્ઞ કરતા હોય ત્યારબાદ યજ્ઞ કર્યા બાદ તે આવા ઘોડાને સૈનિકો સાથે મોકલતા, અને જે તે ઘોડાને પકડે તેને ઘોડાને પકડે અથવા બાંધે તેને લડાઈ કરવાની એટલે કે યુદ્ધ કરવું પડે. તો લવે ઘોડાને પકડી લીધો. તો આ પકડ્યો ઘોડાને. આ રાજા રામની હિંમત તો જુઓ. આપણા આશ્રમની જગ્યામાં ઘોડાને મોકલીને તે આપણને નમાવવા માગે છે, એ તો કેમ ચાલે? તો ભાઈ જે ઘોડો હતો યજ્ઞનો તે લવે તે ઘોડાને પકડી લીધો અને શું કહેવા લાગ્યો કે રાજા રામની હિંમત તો જુઓ, તેમણે આપણા આશ્રમની જગ્યામાં ઘોડાને મોકલ્યો છે અને આપણને ઝુકાવવા માગે છે. એમ કરી તેને ઘોડો પકડી લીધો. ત્યારે બીજો ઋષિકુમાર બોલ્યો, આને આશ્રમની ગૌશાળામાં બાંધી આવો. ગૌશાળા એટલે કે જે ગાયોને બાંધવાની જગ્યા હોય તે. તો તે શું કહે છે ભાઈ ઋષિકુમાર કે આપણે આ ઘોડાની આપણી જે ગૌશાળા છે ત્યાં બાંધી દઈએ. ત્યારબાદ લવ કહે છે, એ જ બરાબર છે. રામને પણ ભલે ખબર પડે કે દુનિયામાં શેરને માથે સવા શેર છે. કુશને પણ ઘોડો બતાવજો. ઋષિકુમાર ઘોડાને લઈ જાય છે. ત્યાં એક સૈનિક આવે છે. તો ભાઈ લવ અને ઋષિકુમાર બંને આ ઘોડાને ગૌશાળામાં બાંધવા જાય છે. ત્યાં તે એક સૈનિક આવે છે. તો સૈનિક શું કહે છે કે ઊભા રહો છોકરાઓ, ઘોડાને છોડી દો. આ તો રાજા રામચંદ્રનો ઘોડો છે, એને બાંધશો તો લડાઈ કરવી પડશે. હવે તે ઘોડાની જોડે જે સૈનિકો આવ્યા હતા તે લવ અને ઋષિકુમારે ઘોડાને પકડ્યો. એટલે તે સૈનિક શું કહેવા લાગ્યો ભાઈ કે આ તો રાજા રામનો ઘોડો છે, જો તમે તેને પકડશો અથવા બાંધશો તો તમારે લડાઈ કરવી પડશે રાજા રામ જોડે. તો લવ શું કહે છે, ધનુષ સંભાળતા એટલે કે તેના હાથમાં ધનુષ્ય હતું તે તૈયાર કરે છે અને કહે છે કે અમે તૈયાર છીએ. પછી એટલામાં તેમનો ભાઈ કુશ આવ્યો. તો તેને પણ કહ્યું કે હા હા અમે તૈયાર છીએ. તો લવ અને કુશ બંને યુદ્ધ કરવા માટે તૈયાર થઈ ગયા. પછી લવ કહે છે કે ભાઈ કુશ, હમણાં તું ખસી જા, આ એકલો જ છે, એની સાથે હું એકલો લડીશ. હવે તે સૈનિક આવ્યો હતો તે અને લવ બંને યુદ્ધ કરે છે ભાઈ. એટલામાં ઘણા બધા સૈનિકો આવ્યા. તો સૈનિકોમાંથી એક માણસ બોલ્યો કે માત્ર 2 છોકરાઓ આટલા બધા સૈનિકોને હરાવી દીધા, અજબ છોકરાઓ લાગે છે. તો રાજા રામના જે સૈનિકો આવ્યા હતા તેમને લવ અને કુશ તે બંને બાળકોએ હરાવી દીધા. તો સૈનિકોને તો ભાઈ નવાઈ લાગી કે આ છોકરાઓ કેટલા બહાદુર અને અજબ છે. તો બાળ મિત્રો, તમને આ વાર્તામાં ખબર પડી ને? હવે આની પછીની વાર્તા, અધૂરી વાર્તા તમારે તમારા